આજકાલ એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે કંઈ પણ દાન કરો કે સેવાકીય કામ કરો ને તો ફટાફટ ફોટો પાડીને એને વાયરલ કરી દેવાના. પણ આપણા વડીલો એવું નહોતા માનતા. એમનું કહેવું એવું હતું કે દાન હંમેશા ગુપ્ત હોવું જોઈએ. અને આપણા ગુજરાતીમાં તો કહેવત પણ છે ને કે એક હાથથી દાન કરો ને એની ખબર બીજા હાથને પણ ના પડવી જોઈએ. હું એમલ વેગડા ન્યૂઝ 18 ગુજરાતી સાથે તમને આ કહેવત આપણા જીવનમાં કેમ આટલી જરૂરી છે ને એના વિશે એક સરસ મજાની વાર્તા કહેવા માંગુ છું. એક મધ્યમ વર્ગીય શિક્ષિકા હતી. એ આજુબાજુના નાના નાના છોકરાઓને ટ્યુશન કરાવીને પોતાનું ગુજરાન પૂરું પાડતી હતી. પણ એની આજુબાજુના જે લોકો હતા ને એ પણ એમની જેવા જ મધ્યમ વર્ગીય હતા. ક્યારેક ટ્યુશનની ફી આપી શકે ટાઈમસર, ક્યારેક ના પણ આપી શકે, ક્યારેક બે ચાર મહિના એમનામ પણ ખેંચાઈ જાય. શિક્ષિકા ને એમ હતું કે નાના છોકરાઓ ભણી ગણીને આગળ વધવા જોઈએ, એટલે બહુ જોર જબરદસ્તીથી ફી વસૂલવાનું ના કરતા. અને એના કારણે ઘણા સમય એવું પણ આવતું કે એનું ગુજરાન પણ ના ચાલતું અને ઘણા સમય એમના ઘરમાં ખાવાનું પણ ના હોતું. જો કે એ શિક્ષિકાની ઘરની આજુબાજુમાં અમુક એવા યુવાનો હતા જે આવા લોકોને મફત રાશનની સેવા પૂરી પાડતા હતા. તે ઘરે ઘરે લોકોને મફત રાશન આપવાનું કામ કરતા. પણ આ શિક્ષિકા ક્યારેય લાઈનમાં ઊભું રહેવા ના જતી, કારણ કે ખૂબ જ સ્વમાનથી જીવનારી સ્ત્રી હતી. એને આવી રીતે મફતનું ખાવું નહોતું પસંદ, એટલે ઘણી વખત ડુંગળી રોટલો ખાઈને પણ એ પોતાનું પેટ ભરી લેતી. આ વાતની ખબર બાજુમાં રહેતા એક છોકરાને પડી. એણે યુવાનોને જઈને કહ્યું કે આ એક બહેન છે, ખૂબ જ સારું કામ કરે છે, નાના નાના છોકરાઓને ભણવામાં આગળ વધારે છે, ક્યારે જોર જબરદસ્તી ફી પણ નથી લેતા, પણ એમના ઘરમાં અત્યારે ખાવાનું નથી કારણ કે ફી નથી ટાઈમસર મળતી. એ યુવાનોને ખબર પડી કે બેન તો ખૂબ જ સ્વમાનથી જીવનારા છે, એ આવી રીતે આપણી જોડેથી મફતનું નહીં લે. અને ત્યાં બધા ભિખારીઓને એવા બધા જ લોકો જતા, એટલે પેલા યુવાનોને પણ એવું થયું કે ભિખારીઓને તો રામરોટીમાં ઘણા લોકો ખવડાવી લે છે, પણ આવા જે મધ્યમ વર્ગીય લોકો છે જેમના ઘરે કદાચ મહિનાના 3-4 દિવસ એવા આવતા હશે કે એ લોકોએ ભૂખ્યું પણ સૂવું પડતું હશે, એમના માટે આપણે કંઈક કરવું જોઈએ. એટલે એ લોકોએ મફત આપવાનું બંધ કરી દીધું અને એવી સેવા શરૂ કરી કે દરેક શાકભાજી 15 રૂપિયા કિલો મળશે અને સાથે એટલો જ લોટ ફ્રી આપવામાં આવશે. હવે આ યોજના બહાર પાડી એટલે પેલા બહેનને એવું થયું કે મારે તો પૈસાથી જ ખરીદવું છે ને, છતાં મફત લોટ મળતો હતો એટલે એમને થોડીક ખચકાટ તો થતી, છતાં થોડુંક મોઢું સંતાડીને લાઈનમાં લાગ્યા. આ યોજનામાં હવે એક નવો ફરક પડ્યો કે જે ભિખારીઓની લાઈન હતી ને એના બદલે આવા મધ્યમ વર્ગીયની લાઈન લાગવા લાગી, જે 20-30 રૂપિયા પોતાની સાથે લઈને રાશન લેવા આવ્યા. આ બેને પણ એવું કર્યું, રાશન લીધું, 15-20 રૂપિયાનું જે પણ એમને મળ્યું એ લીધું અને પછી ઘરે આવ્યા. ઘરે આવીને જોયું તો જે શાકભાજી હતી એની સાથે લોટ તો ફ્રી આવ્યો હતો, પણ જે પૈસા એમણે આપ્યા હતા એ પૈસા પણ પાછા એમની થેલીમાં જ પડ્યા હતા. જાણીને નવાઈ લાગી, પણ પછી એમને થયું કે કદાચ ભૂલથી મુકાઈ ગયા હશે. અને પેલા યુવાનોએ આ ફક્ત આ શિક્ષિકા બહેન સાથે નહીં, ત્યાં આવતા દરેક મધ્યમ વર્ગીય લોકો સાથે આ જ વસ્તુ કરી કે એમને સ્વમાન સાથે મફત જમવાનું પણ આપ્યું અને એમનું આત્મસન્માન પણ ખોવા ના દીધું. એટલે તમે જાણી શકો છો કે જ્યારે કોઈ મફતની ચીજ વસ્તુ લેવામાં આવે ને ત્યારે ઘણા લોકોના આત્મસન્માન પર ઠેસ પહોંચતી હોય છે. અને ઘણા લોકોને એવું લાગતું હોય છે કે મારે દાન નથી લેવું, કે મારે મહેનત કરીને જ ખાવું છે. એટલે જ્યારે પણ આપણા વડીલો કહે છે ને કે દાન હંમેશા ગુપ્ત હોવું જોઈએ, એનું કારણ આ છે કે આપણે દાન કરીને કે કોઈને કંઈક સેવા કરીને આપણે એમનું આત્મસન્માન નથી ખોવાનું, એમને વધારે આત્મનિર્ભર બનાવવાના છે. બસ એ આત્મનિર્ભર બને એમાં આપણે સેવાકીય થોડીક મદદ કરીને એમને ટેકો આપવાનો છે, એમના ખભા નથી ભાંગવાના. એટલે જ્યારે પણ આપણે કોઈ પણ દાન કરીએ ને તો એને ગુપ્ત રાખવાનો પ્રયત્ન કરવાનો અને ગુજરાતીની આ કહેવતને જરૂર પોતાના જીવનમાં અનુસરવાની કે આપણે એક હાથથી દાન કરીએ ને તો બીજા હાથને પણ ખબર ના પડવી જોઈએ. કારણ કે ઘણી વખત આપણા જે દાન અને સેવાના ઢંઢેરો હોય ને એ લોકોનો આત્મવિશ્વાસ ભાંગી નાખે છે અને કદાચ એમને જરૂરત હોય ને તો પણ એ લોકો દાન લેવા નથી આવતા. આવા જ અવનવા પ્રેરણાદાયી વિડીયો માટે જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.